હાય દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ધારાસ કિચનમાં. તો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરીશ પૌવાના ઇન્સ્ટન્ટ ઉત્તપમની રેસીપી. શાકભાજીથી ભરપૂર આજે આપણે ઇન્સ્ટન્ટ પૌવાના ઉત્તપમ બનાવવાના છીએ. બાળકોથી માંડીને મોટાને ખૂબ જ ભાવશે. તો તમે આવી રીતના ઇન્સ્ટન્ટ પૌવાના ઉત્તપમ ઘરે જરૂરથી બનાવો. તેને બનાવવા એકદમ સરળ છે ને તે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. ઇન્સ્ટન્ટ પૌવાના ઉત્તપમ. તેની સામગ્રી આ પ્રમાણે છે: ઝીણું ખમણેલું કોબી, ઝીણું ખમણેલું ગાજર, ઝીણું સમારેલું કેપ્સિકમ, ઝીણા સમારેલા ટમેટાં, લીલા ધાણા, ચોપરમાં ચોપ કરેલા લીલા મરચાં, ચોપરમાં ચોપ કરેલું આદું અને એક ઝીણી સમારેલી ડુંગળી, મરી પાવડર, મીઠું, દહીં, રવો અને પૌવા. તો દોસ્તો, આપણે ઇન્સ્ટન્ટ પૌવાના ઉત્તપમ બનાવી રહ્યા છીએ. તો પૌવાને પલાળવા માટે મેં એક બાઉલ લીધું છે. તે બાઉલની અંદર હું 1 કપ જેટલા પૌવા ઉમેરી દઈશ. તો નોર્મલી જે આપણે પૌવા બટેકાના પૌવા આવે છે તેનો જ ઉપયોગ કર્યો છે. તમારે તેની જગ્યાએ પાતળા પૌવાનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. તો પૌવાને સારી રીતના ધોવા માટે તેની અંદર આપણે પાણી ઉમેરી દઈએ. હાથની મદદથી આપણે આવી રીતના પૌવાને સારી રીતના ધોઈ લેવાના છે. તો તેની અંદર જે સફેદ પાવડર કે ધૂળ હોય કે કચરો હોય તે નીકળી જાય. તો હવે પૌવા એકદમ સરસ ધોવાઈ ગયા છે. તેમાંથી આપણે પાણી નિતારી લઈએ. પૌવાને એકદમ સરસ ધોઈને તેમાંથી પાણી આપણે નિતારી લીધું છે. હવે તેની અંદર આપણે પૌવા ડૂબે તેટલું પાણી ઉમેરી દઈએ ને તેને 10 મિનિટ માટે પલાળી દઈએ. તો પૌવા એકદમ સરસ પલળી જાય. તો 10 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. તો પૌવા એકદમ સરસ પલળી ગયા છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે હાથની મદદથી આવી રીતના થોડા થોડા મેશ કરી લઈએ. આવી રીતના કરવાથી આપણા ઉત્તપમ એકદમ સરસ બનશે. તો પૌવા એકદમ સરસ મેશ થઈ ગયા છે. હવે તેની અંદર આપણે 1 કપ જેટલો રવો ઉમેરી દઈએ. તો નોર્મલી આપણે જે ઉપમા બનાવવા માટે રવો ઉપયોગમાં લઈએ છીએ તેનો જ ઉપયોગ કર્યો છે. તેની સાથે હું 1 કપ જેટલું ખાટું દહીં ઉમેરી દઈશ. તમારે જો મોળું દહીં ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો. પણ ઇન્સ્ટન્ટ આપણે ઉત્તપમ બનાવી રહ્યા છીએ તો થોડુંક ખાટું દહીં હોય તો તેનો સ્વાદ ખૂબ સરસ આવે છે. હવે તેને આપણે ચમચાની મદદથી બધું મિક્સ કરી દઈએ. હવે તેની અંદર થોડું પાણી ઉમેરીને આપણે વિસ્કરની મદદથી આવી રીતના પતલું બેટર તૈયાર કરી લઈએ. આપણે ઉત્તપમ બનાવવામાં રવાનો ઉપયોગ કર્યો છે તે પાણીને એબ્ઝોર્વ કરી લેશે. તો દોસ્તો, તમે જ્યારે રવાના ઉત્તપમ બનાવો તે થોડા કડક થઈ જાય તો આવી રીતના થોડા પૌવા ઉમેરીને જો તમે ઉત્તપમ બનાવશો તો ખાવામાં એકદમ સોફ્ટ લાગશે. તો ઉત્તપમ બનાવતી વખતે પૌવા જરૂરથી ઉમેરો. આપણું ઉત્તપમ માટેનું જે બેટર છે તે રવો પલળશે એટલે થોડુંક ઘટ થઈ જશે. હવે તેને ઢાંકીને 10 મિનિટ માટે રવાને પલળવા દઈએ. 10 મિનિટ પછી આપણે ઢાંકણને હટાવી લઈએ. તો તમે જોઈ શકો છો રવો અને પૌવા એકદમ સરસ પલળી ગયા છે. તેને આપણે ફરીથી હલાવીને મિક્સ કરી લઈએ. તો આ બેટર થોડું ઘટ થઈ ગયું છે. રવો એકદમ સરસ પલળી ગયો છે. હવે ઉત્તપમ બનાવવા માટે તેની અંદર બધા શાકભાજી ઉમેરી દઈએ. સૌથી પહેલાં આપણે ઝીણું ખમણેલું કોબી ઉમેરી દઈએ. ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી દઈએ. એક મોટું ઝીણું ખમણેલું ગાજર પણ ઉમેરી દઈએ. એક ઝીણું સમારેલું ટમેટું ઉમેરી દઈએ. તેની સાથે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈએ. જો તમે ડુંગળી ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. 1 ચમચી જેટલું આપણે ચોપ કરીને આદું લીધું છે તે પણ ઉમેરી દઈએ. તેની સાથે આપણે 1 થી 2 ચમચી જેટલા ચોપરમાં ચોપ કરીને લીલા મરચાં લીધા છે તે પણ ઉમેરી દઈએ. લીલા ધાણા ઉમેરી દઈએ.
તો આપણે બધા શાકભાજી ઉમેરી દીધા છે. તમારા મનપસંદ તમે કોઈ પણ શાકભાજી ઉમેરી શકો છો. તમે બાફેલી અમેરિકન મકાઈના દાણા પણ ઉમેરી શકો છો. સૌથી પહેલાં આપણે બધા શાકભાજી ઉમેરી દીધા છે. તેને આપણે સારી રીતના મિક્સ કરી દઈએ. પછી આપણે આ બેટરની અંદર બીજા મસાલા આપણે ઉમેરવાના છે. તો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. 1 ચમચી મરી પાવડર લીધો છે, તે પણ ઉમેરી દઈએ. બધી જ સામગ્રીની અંદર થોડું પાણી ઉમેરીને તેને બરાબર મિક્સ કરી દઈએ. તો મરી પાવડર ઉમેરવાથી ખૂબ સારો ટેસ્ટ આવે છે ઉત્તપમની અંદર. જો તમે બાળકો માટે ઉત્તપમ બનાવી રહ્યા હો તો તીખાશ તમારે જોઈને ઉમેરવાની. તો હજી પણ થોડું પાણી ઉમેરીને બેટરને આપણે પતલું કરી લઈએ. તો ઉત્તપમ બનાવવા માટેનું બેટર એકદમ સરસ રેડી છે. હવે તેની અંદર આપણે અડધી ચમચી જેટલો બેકિંગ સોડા ઉમેરી દઈએ. તમે ઈનો ફ્રૂટ સોલ્ટ આવે છે તે પણ ઉમેરી શકો છો. તો થોડું પાણી ઉમેરીને બેટરને સારી રીતના હલાવીને મિક્સ કરી દઈએ. ઉત્તપમ બનાવવા માટે ઢોસાનો તવો આપણે ગરમ કરવા માટે મૂકી દીધો છે. તે એકદમ સરસ ગરમ થઈ ગયો છે. આપણે વચ્ચેની જગ્યાએ બ્રશની મદદથી થોડું તેલ લગાવી લઈએ. હવે તેની ઉપર આપણે આવી રીતના ઉત્તપમનું બેટરને પાથરી દઈએ. તો આપણે મીડિયમ સાઇઝના ઉત્તપમ બનાવવાના છે. તો આવી રીતના મીડિયમ સાઇઝનું બેટર આપણે પાથરી દઈએ. મીડિયમ ફ્લેમે આપણે તેને એક સાઈડ સરસ ચડવા દઈએ. ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી. થોડીવાર પછી તે એક સાઈડ ચડી ગયું હશે. તેની સાઈડ આપણે આવી રીતના ચેન્જ કરી દઈએ. ફરીથી તેની ઉપર થોડું તેલ લગાવી લઈએ એટલે નીચેનો ભાગ પણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ જાય. બીજી સાઈડ પણ તે એકદમ સરસ ચડી ગયું હશે. આપણે આવી રીતના સાઈડને ફેરવીને ચેક કરી લઈએ તો તે પણ ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ ગયું છે. આપણું આ ઉત્તપમ રેડી છે. તેને એક પ્લેટમાં કાઢી લઈએ. તો ફરીથી બ્રશની મદદથી થોડું તેલ લગાવીને આપણે તેવી જ રીતના બેટરને પાથરી દઈએ. તમારે જો મોટી સાઇઝના ઉત્તપમ કરવા હોય તો પણ તમે કરી શકો છો. મેં મીડિયમ સાઇઝના જ કર્યા છે. તો તેની ઉપર થોડું તેલ આપણે ઉમેરી દઈએ. તે પણ એક સાઈડ ચડી જાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરીને બીજી સાઈડ આપણે ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી થવા દઈએ. તો આવી જ રીતના બીજા બધા ઉત્તપમ પણ આપણે બનાવી લઈએ. તો દોસ્તો તમને મારી રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આવી રીતના શાકભાજીથી ભરપૂર ઉત્તપમ ખાવાનું મન થયું હોય તો ઇન્સ્ટન્ટ પૌંઆના ઉત્તપમ ઘરે તમે જરૂરથી બનાવી શકો છો. આ ઉત્તપમ ધાણા મરચાંની લીલી ચટણી અને ટમેટો કેચઅપ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો દોસ્તો તમે મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો. મારી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરો, જેથી કરીને મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે મળીએ આવી અવનવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય દોસ્તો.